આપણે આવી ગયા છીએ સુરતથી 10 થી 15 કિલોમીટર થાય છે સેવણી ગામ, અને સેવણી ગામમાં આપણે કાજુ લસણિયા, એ પણ રોસ્ટેડ કાજુવાળા. ઓકે. અને ખાસ અહીંયા લોકો કાજુ લસણિયા ખાવા માટે પરિવાર સાથે અહીંયા મેળાવડો જમાવે છે. પણ વધારે પડતું ટ્રાફિક ક્યારે હોય, પબ્લિક ક્યારે જમવા આવે છે વધારે? સવારે આપણે સાંજે આવે 8 થી 8 વાગ્યા પછી, ને રવિવારને તો ટ્રાફિક છે, 2 કલાક વેટિંગ કરવું પડે. ઓહો. હવે આપણે જેના માટે ધક્કો ખાધો છે ને, એ શાક બનવા જઈ રહ્યું છે કાજુ લસણિયા. હા સીધુભાઈ, સૌથી વધારે અહીંયા લોકો શું ખાવાનું પસંદ કરે? કાજુ લસણ. કાજુ લસણ? હા, ટોમેટો અને કાજુ દાણા ને બધું આવે. ઓકે. હવે બરાબર સુરતી આઈટમ ચાલુ થઈ. લસણનો જબરજસ્ત ટેસ્ટ આવે છે, એની સાથે એક રીચ ટેસ્ટ કાજુનો આવે છે. અત્યાર સુધીમાં જેટલા મેં ખાધા ને, એમાં મને આ ફ્લેવર ખરેખર મજા આવી ગઈ. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. મારી સાથે સુરતમાં અત્યારે ધ પક્કા ફૂડીવાળા ભાઈ મેહુલભાઈ જોડાયા છે, અને અમે સુરતથી થોડાક દૂર અત્યારે આવેલા છીએ. વધુ માહિતી આપણને મેહુલભાઈ દેશે. મેહુલભાઈ, કઈ જગ્યાએ આવ્યા છીએ? આપણે આવી ગયા છીએ સુરતથી 10 થી 15 કિલોમીટર થાય છે સેવણી ગામ. હા. અને સેવણી ગામમાં આપણે કાજુ લસણિયા અને પનીર ટીકા ડ્રાય આજે તમને ખવડાવવા માટે લાવ્યો છું. ઓકે. અને કાજુ લસણિયા એ પણ રોસ્ટેડ કાજુવાળા. ઓકે. મેં છે ને આની પહેલાં 2-3 વાર ભાઈને કીધું હતું, માન આજે મોકો મળ્યો છે. અત્યારના બહુ ઓડ ટાઈમ છે, બપોરના સમયે આવ્યા છીએ. સાંજના 8 વાગ્યા પછી આવો ને તો અહીંયા ભીડ લાગેલી હોય ને સન્ડેના છે ને 2 કલાકનું વેઇટિંગ હોય છે આ જગ્યાએ. સુરતમાં કોઈને બી પૂછો ને કે તમારે કાજુ લસણિયા શાક જમવું છે તો તમને સેવડી ગામનું નામ આપશે. તો હવે જાજી વાર વાત નહીં કરીએ, આગળ છે ને ભાઈ જોડે વાત કરીએ, કેવી રીતે બનાવે છે એ બતાવીએ, અને પછી આગળ ટેસ્ટ કરીને તમને જણાવીએ. ચાલો શરૂ કરીએ. ભાઈ છે જીતુભાઈ, અને જીતુભાઈ અત્યારે સૌથી પહેલી પ્રોસેસ કરવાના પનીરને તળવાની. હા. ઓકે. તેલ ગરમ થઈ જાય એટલે આ આઈટમ શું બને છે? પનીર ટીકા ડ્રાય સ્ટાર્ટર કહેવાય. સ્ટાર્ટર છે પનીર ટીકા ડ્રાય. તેલ આવી ગયું છે. પનીરને ફ્રાય કરી લઈશું. જીતુભાઈ, આપણો અહીંયા ટાઈમિંગ શું હોય છે? 11 થી 11. સવાર 11 થી ચાલુ હોય. હા. પણ વધારે પડતું ટ્રાફિક ક્યારે હોય, પબ્લિક ક્યારે જમવા આવે છે વધારે? સવારે આપણે સાંજે આવે 8 થી 8 વાગ્યા પછી, ને રવિવારને તો ટ્રાફિક છે. એ કેટલા વાગ્યાથી ચાલુ થઈ જાય? તો 6 વાગે થઈ જાય રવિવારને ફૂલ ટ્રાફિક. સાંજે 6 વાગ્યાથી ફૂલ હોય. ફૂલ. આપણે 2 કલાક વેટિંગ કરવું પડે. ઓહો. સેવડી, આ સેવડી જ ગામ છે ને? હા, સેવણી. એટલે અહીંયા કેટલી બ્રાન્ચ છે આપણી? આપણે સેવણી 2 છે, એક તળાવ પાછળ છે ગામ મેં, હા, એક અહીંયા ઓરના રોડ પર. અને અહીંયા કોઈને આવવું હોય તો એક્ઝેક્ટ લોકેશન શું કહેવાય? આ સેવણી ચોકડી આવે ને ઓરના રોડ પર આવો ને 200 મીટર અંદર, ત્યાં છે કૃષ્ણા. ઓકે. અમે વઘાર મેં કાદા, કેપ્સિકમ, ટોમેટો. ઓકે. બધા વેજીટેબલ. એ શું છે? ચાટ મસાલો. ચાટ મસાલો. ઓકે. મીઠો. હા, અમે પનીર એડ કરી દી. આ રેડી થઈ ગયો. કમ્પ્લીટ. સ્ટાર્ટર તૈયાર. અને હવે આપણે પછી ટ્રાય કરવાના છીએ કાજુ લસણિયા, હે ને? હવે આપણે જેના માટે અહીંયા ધક્કો ખાધો છે ને, એ શાક બનવા જઈ રહ્યું છે કાજુ લસણિયા. હા. સીધુભાઈ, સૌથી વધારે અહીંયા લોકો શું ખાવાનું પસંદ કરે? કાજુ લસણ. કાજુ લસણ. હા. આ વઘાર થઈ ગયો, મરચી, ડુંગળી, ટમેટા, આદુ પેસ્ટ. ભાઈ આ મસાલા, ધાણા જીરું, આમાં ચાટ મસાલો આવશે? હા, એ બધા આપણે ઘરે મસાલો આપણે તે ગરમ મસાલો નથી. તો કિચન કિંગ? હા, કિચન કિંગ છે. કિચન કિંગ વાપરી કે નહીં? હા, વાપરી. ઓકે. ગરમ મસાલો નહીં? ગરમ મસાલો. અમે ગ્રેવી આવે, ટોમેટો ને બધું, કાજુની. ટોમેટો અને કાજુ દાણા ને બધું આવે. ઓકે. અમે આવે લીલું લસણ. હવે બરાબર સુરતી આઈટમ ચાલુ થઈ. આ મીઠું ને ભાઈઓ અમે જરાક પનીર પાલકનો પેસ્ટ ગ્રીન કરવા માટે. ઓકે. જમવાનું આવી ગયું છે, ફોટા પડાઈ ગયા છે, રીલ લેવાઈ ગઈ છે. ઈટ એન્ડ ડ્રાઈવ _ કરીને આપણું ઇન્સ્ટા પેજ છે, તો પક્કા ફૂડી કરીને એમનું ઇન્સ્ટા પેજ છે.
અને ભાઈએ બધું સર્વ કરી દીધું છે. અને સૌથી પહેલાં એમને વિડીયો બનાવ્યો હતો આજથી 1.5 વર્ષ પહેલાં આ જગ્યાએ. સાચી વાત છે. એટલો થયો છે ટાઈમ? હા, અપ્રોક્સ એકાદ વર્ષ પાક્કો. એ જગ્યા છે ને પાછી એમના વિડીયોમાં અલગ છે, આપણે જે જગ્યાએ આવ્યા છીએ અલગ છે. અને આપણે આગળ પૂછી લીધું ભાઈને કે 2 જગ્યા છે એમની અત્યારે. એ ભાઈ કહેતા હતા કે સન્ડેના તો 6 વાગ્યાથી પબ્લિક અહીંયા ફૂલ હોય ને 2 કલાકનું વેઇટિંગ હોય. એટલે જગ્યા એટલી આ ફેમસ. અને બીજી વસ્તુ શું છે ભાઈ, મને ખરેખર આ જગ્યા એટલે ગમી, ગ્રીનરી છે, પાછળ ખેતર છે અને ઝાડવા છે, મજા આવે એવી જગ્યા છે. અને તમને ખબર સાહેબ, સુરતથી લોકો 20 કિલોમીટર ફેમિલી સાથે આ સ્પેશિયલ કાજુ લસણી ખાવા માટે આવે છે. આ જ શાક માટે. હા, અને રવિવારે તો આ ટાઈમ પર આપણે આવ્યા હોય તો એ ભીડ લાગી ગઈ હોય. હા, અને મેનુ બહુ લાંબુ છે, ઘણી બધી વસ્તુઓ બનાવે છે, પણ 2-4 વસ્તુ એમની સ્પેશિયાલિટી છે, એમાંની એક આ છે કાજુ લસણી. હે ને? અને મને પણ અહીંયાનું ખૂબ પ્રિય છે. આનંદભાઈ સાથે મેં 2-3 વખત વાત કરી હતી કે સુરત આવ્યો ને તો આપણે સેવણી ગામ જવું છે. મેં કીધું વાંધો નહીં, આપણે જઈએ. તો 2-3 વખત ડિલે થયું તો પછી હવે હું સેન્ટી થઈ ગયો. કીધું આનંદભાઈ મને ખીજવા છે કે તમે મને લઈ નથી જતા, તો આજે અમે ખાસ અહીંયા આવી ગયા છે. અને ભાઈએ ખરેખર બહુ મહેનત કરી. અને અહીંયા છે ને વિડીયો અત્યારે શૂટે નથી કરવા દેતા, એમાં એમનો વાંક નથી. ભાઈએ મને વાતે કરી કે ભાઈ ભીડ જ એટલી ઓલરેડી લાગે છે કે પછી વિડીયોને લીધે ક્રાઉડ વધી જાય છે, સાચી વાત પહોંચાતું નથી. એટલે સાચી વાત છે. એટલે ભાઈએ પરમિશન લીધી છે, માંડ તમે આપણે શૂટ કરવા આવી શક્યા છીએ. હવે સાહેબ સ્ટાર્ટરથી ટ્રાય કરીએ ને? પાક્કો. એક વખત તમે ટ્રાય કરો પનીર ટિક્કા ડ્રાય. કેવું છે પનીર ટિક્કા ડ્રાય? દેશી ટમેટા છે, ટમેટાની ખટાશ આવી, જોરદાર ફ્લેવર આવી. પણ મેઇન જે ટેસ્ટ છે ને પનીર સાથે, એ હવે સમજાણું કે હું વિચારું ચાટ મસાલો આમાં ક્યાંથી પડે છે. ચાટ મસાલાનો ટેસ્ટ આવે, ચટપટું લાગે છે. અને એટલે જ નામ આપ્યું છે એનું, પનીર ટિક્કા ડ્રાય. અને ભાઈને મેં પૂછ્યું, ગુજરાતી રોટલી જોઈને તંદૂરી નથી, એનાથી ને ઇમ્પ્રેસ થયો. તો મને કીધું ભાઈ કે આ ઓમ તમે જોવો તો કાઠિયાવાડી જ મોજ છે. ઘઉંની જ રોટલી ઘરે જેવી આપણે બનાવી એ જ રોટલી છે, ઘી ચોપડેલી અને કાજુ લસણિયા. વાહ! રોસ્ટેડ કાજુને રોસ્ટેડ કરીને નાખ્યા છે. એટલે એ તમે જેમ જેમ રોટલી સાથે આનું બાઈટ લેશો તમને વધારે આઈડિયા આવશે. સુરતમાં આમ જોઈને તો ઘરે મતલબ કે રેસ્ટોરન્ટ કાજુ લસણિયા તો મળતું છે. સાચી વાત છે. આ એક એવી જગ્યા છે કે જ્યાં લોકો સ્પેશિયલ આવે છે. સ્પેશિયલ કાજુ લસણિયા ખાવા સેવણી ગામમાં મોસ્ટલી લોકો અહીંયા આવે છે. અને બીજી વસ્તુ અહીંયા ઘણા બધા ફાર્મ હાઉસ છે. તો ફાર્મ હાઉસમાં એન્જોય વ્યક્તિ કરે તો ફેમિલી સાથે નજીકમાં કઈ જગ્યા પર જવું ફૂડ એન્જોય કરવા માટે અને સારી જગ્યા કઈ, તો પણ લોકો અહીંયા આવે છે. અત્યારે છે ને ટાઈમિંગ જો દેખાડી શકાય ને તો દેખાડો. 4 વાગ્યા છે, એકદમ ઓટ ટાઈમ છે. આ ટાઈમે કોઈ જમવા ન આવતું હોય, એ ટાઈમે અમે પરમિશન લઈને શૂટ કરવા અત્યારે બેઠા છીએ. અને ખરેખર બધી વસ્તુ પછી બનાવીને આપી, એવું નથી કે આપણે ગરમ બનાવ્યો કે અહીંયા બનાવીને રાખ્યું ને આપણને આપી દીધું. આપણી નજરની સામે જ બધી વસ્તુ બનાવી, રોટલીથી લઈને બધી વસ્તુ. એટલે એ વસ્તુ સૌથી સારી છે. એ વાત તમારો પોઈન્ટ છે. અને ટેસ્ટ ખૂબ જ સરસ છે, ધક્કો વસૂલ છે. ધક્કો વસૂલ છે ને. લસણનો જબરજસ્ત ટેસ્ટ આવે છે, એની સાથે એક રીચ ટેસ્ટ કાજુનો આવે છે. અને જેમ ભાઈ કીધું થોડી ક્રિસ્પીનેસ લાગે છે. ઓલ ઓવર ટેસ્ટ છે ને, થોડી ગ્રેવી છે ને, એ પંજાબી ફ્લેવર આવે, પણ ટેસ્ટ છે બહુ મસ્ત. ગુજરાતમાં આપણે સુરતમાં છીએ તો સૌરાષ્ટ્ર બાજુ કઈ બાજુ જાય તો ન્યાય કાજુ લસણિયા ઘણી જગ્યાએ બનાવતા હોય, એ રેડ ગ્રેવીમાં ઘણા બનાવતા હોય. ઘણી અલગ અલગ રીત છે. અત્યાર સુધીમાં જેટલા મેં ખાધા ને એમાં મને આ ફ્લેવર ખરેખર મજા આવી ગઈ. અને સાચી વાત છે ને, ઘણા સમયથી આપણી વાતચીત થતી હતી તો મને ફાઇનલી એમ થયું કે આજે ખરેખર મજા આવી. મને ઈચ્છા હતી, તમે જ્યારે મને કહેતા ને ત્યારે મને અંદરથી તો ઈચ્છા હોય કે ચાલો આપણે જઈએ ત્યાં, બટ સેટ નહોતું થતું. અને આજે કોઇન્સિડન્ટલી આપણું થઈ ગયું, અહીંયા એન્જોય કરવાનું મન થઈ ગયું, મજા આવી ગઈ. હવે અમે જમવાનો આનંદ માણીએ છીએ અને ખરેખર બહુ મજા આવી. અને દિલથી થેન્ક યુ ભાઈ અહીંયા બધું આ સેટઅપ ગોઠવવા માટે. 100% રિકમેન્ડ કરીશ કે સુરતથી જોતા હોય અથવા સુરત બહારથી જોતા હોય, ફેમિલી સાથે કંઈક આવું એન્જોય કરવું હોય, આવું ફૂડ કંઈ ટ્રાય કરવું હોય તો 100% આ જગ્યાએ આવવા જેવું છે. અને આ માહિતી અને આ વિડીયો સારો લાગ્યો હોય ને તો વધુ આ વિડીયોને શેર કરી દેજો, વિડીયોને એક લાઇક આપી દેજો. ત્યાં સુધી જય ભારત. અને ભાઈ
તમે જ કહી દો સુરતમાં તમારો વિડીયો જોઈને અહીંયા કોણ કોણ આવેલું હશે? આપણો વિડીયો જોઈને પક્કા ફૂડીમાં વિડીયો જોઈને જે લોકો પણ અહીંયા આવ્યા હોય એ એમનો અનુભવ ચોક્કસથી શેર કરજો, જેથી બીજા લોકો આટલા દૂર અહીંયા આવે તો એમનો અનુભવ વાંચીને અહીંયા આવે, એમના રિવ્યૂ વાંચીને અહીંયા આવે તો એ લોકોને પણ ઇઝી રહે અને એ લોકો ચોક્કસથી કહે કે કાજુ લસણિયા કેવું હતું. હા, થેન્ક યુ.